આજે સરસ એવી સાબુદાણાની એક ફરાળી વાનગી જોશું. તો જો 1 કપ આપણે મેઝરિંગ કપથી સાબુદાણા લીધા છે. હવે મેઝરિંગ કપ તમારી પાસે નથી તો પછી તમે ઘરની વાટકીનો પણ ઉપયોગ કરી શકો છો. તો જો મેં ઘરની જ વાટકી છે એમાં સાબુદાણા ઉમેર્યા તો પરફેક્ટ 1 વાટકી જેટલા સાબુદાણા થયા છે. એટલે મારી મોસ્ટલી બધી રેસીપીમાં ઘણી ખરી હું ઘરની વાટકીનો જ ઉપયોગ કરીને બતાવતી હોઉં છું. એટલે તમને પણ એકદમ આસાન રહે માપ લેવામાં. હવે એક મિક્સિંગ બાઉલમાં સાબુદાણા ઉમેરી 1/4 કપ જેટલો મોરૈયો લઈ લેવાનો છે. હવે મોરૈયો પણ જો 1/4 કપ જો લઈએ એટલે અડધાનું અડધું માપ કહેવાય. તો આ રીતે હવે આપણે મિક્સ કરી દેવાનું છે. ત્યાર પછી મિક્સ કરેલા સાબુદાણા અને મોરૈયો છે એને મિક્સર જારમાં આપણે દળવાના છે. તો દળતી વખતે ખાસ ધ્યાન રાખીશું કે તેને થોડાક જ આપણે મિક્સર જારમાં ઉમેરીએ. આખું મિક્સર જાર ભરીને ગ્રાઇન્ડ કરવાનું નથી, કેમ કે સાબુદાણાને પીસવામાં થોડોક ટાઈમ લાગે છે, કેમ કે એ કેવા હોય છે, કઠણ હોય છે, હાર્ડ હોય છે. જો ઘંટીમાં દળો તો પછી કોઈ પ્રોબ્લેમ જ નથી, પરંતુ મિક્સર જારમાં થોડી વાર લાગે છે. હવે દળાઈ ગયું છે અને તેને આ રીતે આપણે ચાળી લેવાનું છે. ચાળવાનું કારણ એ છે કે સાબુદાણા કઠણ હોય છે એટલે તેનો આખા કણી કે એવું કંઈ ન રહે, એટલે ચાળી લઈએ તો પરફેક્ટ જે આપણે લોટ બનાવવો છે પરફેક્ટ આવે. તો આ રીતે હવે પાછું જે ચાળેલામાંથી ચાળણ વધે છે આખું ભાંગી હોય બધું મિક્સર જારમાં ઉમેરવાનું. અને પાવડર તમે જોઈ શકો છો કે આ રીતે ચાળવાથી એક સરખી બધી કણી આવશે લોટની અને એક સરખો લોટ બનશે. તો ત્યાર પછી હવે જુઓ બધો જ લોટ છે ને મેં એને ચાળી લીધો છે, એકદમ સરસ બધા ગ્રાઇન્ડ કરી લીધા છે. તો સરસ રીતે આવું એક સરખું આપણને પાવડર મળશે, એ ખૂબ જરૂરી છે. જો આપણે આ રીતે ચાળીએ નહીં તો નાની મોટી બધી કણી આવે. હવે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દેશું અને સરસ રીતે તેને મિક્સ કરી દેશું. તો આ રીતે પહેલાં છે ને મીઠું પહેલાં જ મિક્સ કરી દેવાનું છે. અને કોરા લોટમાં પહેલાં મીઠું મિક્સ કરી દઈએ તો એક સરખું મીઠું મિક્સ થતું હોય છે. હવે બાફેલા બટેકા લેવાના છે તો અહીં મેં 5 જેટલા બાફેલા બટેકાનો ઉપયોગ કર્યો છે. અને એકદમ સરસ બટેકા બફાયેલા હોવા જોઈએ, બટેકા ઠંડા થઈ ગયા હોવા જોઈએ. જે ગરમ બટેકાનો ઉપયોગ કરવાનો નથી એ વાતનું ધ્યાન રાખીશું. અને બાફેલા બટેકા પણ વ્યવસ્થિત બફાયેલા હોવા જોઈએ, જે કડક નહીં, કેમ કે જો આપણે બટેકા એમના માથેથી મેશ કરીને જ ઉપયોગ કરી રહ્યા છીએ. અને જો બટેકું થોડુંક કઠણ હોય તો પછી તમે ખમણીનો ઉપયોગ લઈ શકો છો, પરંતુ એકદમ કઠણ ન હોવું જોઈએ. અને આ રીતે બટેકાને આપણે ભાંગતા જશું અને લોટ સાથે મિક્સ કરતા જશું. અને સરસ રીતે જુઓ બટેકું વ્યવસ્થિત બફાયેલું છે એટલે મસ્ત સરસ એવું મિક્સ થઈ જશે. ત્યાર પછી અહીં આપણે અડધા કપ જેટલા પાણીનો ઉપયોગ કર્યો છે. થોડું થોડું પાણી આપણે ઉમેરતા જવાનું છે અને લોટને ભેગો કરતો જવાનો છે. અને લોટ કેવો બાંધવાનો છે, ઢીલો પણ નહીં અને કઠણ પણ નહીં, એ વાતનું ધ્યાન રાખવાનું છે. તો થોડું થોડું જ પાણી આપણે ઉમેરવાનું છે, વધારે પાણી ન પડી જાય એનું પણ ધ્યાન રાખતું જવાનું છે. અને લોટ બટેકા સાથે બંધાયો છે એટલે તમે ઉજળો જુઓ કેટલો સરસ છે. અને લોટ કેવો બાંધ્યો છે એ પણ જોઈ લઈએ કે એકદમ કઠણ નથી બાંધી દેવાનો. તમે જોઈ શકો છો કેટલો સોફ્ટ મેં એને રાખ્યો છે. તો એકદમ ઢીલો પણ ન થઈ જાય અને એકદમ હાર્ડ પણ ન રહે, એ વાતનું ધ્યાન રાખીએ. ઢીલો લોટ આપણે થોડોક સોફ્ટ હોય એવો બાંધવાનો છે, પોચો. તો આટલો લોટ બંધાતા આપણને અડધા કપ પાણીની જરૂર પડી છે. અને ત્યાર પછી જુઓ જે સેવ પાડવાનો સંચો હોય એમાં આવી કાણાવાળી જાળી હોય છે તેને આપણે તેલથી ગ્રીસ કરી લેશું, જેનાથી આપણે ગાંઠિયા પાડતા હોઈએ છીએ. અને અંદર પણ સંચામાં સરસ રીતે તેલ લગાવી લેશું જેથી લોટ છે એ ઓછો ચોટશે તેલ લગાવવાથી. ત્યાર પછી આપણે હવે એમાં લોટ ભરવાનો છે. તો જુઓ જે મશીન છે એમાં સરખી રીતે આપણે બધું દબાવીને લોટ ભરી લેવાનો છે. હવે અહીં થોડોક આપણે ઢીલો એટલે રાખ્યો છે કે જુઓ કઠણ એકદમ હોય હાર્ડ તો પછી આપણે તે મશીનને ફેરવી ન શકીએ, એટલે કઠણ પણ નહીં અને ઢીલો પણ નહીં એવો લોટ બાંધવાનો છે. તો બટેકું અને પાણીથી સરસ એવો આપણો ઢીલો લોટ બંધાઈ ગયો હશે એટલે એકદમ મશીન છે સરસ રીતે ફરી શકશે. ત્યાર પછી તેલનું તાપમાન જોઈ લેવાનું કે એકદમ ગરમ ન થવું જોઈએ, કે લોટને આપણે જો થોડો ટુકડો અંદર નાખ્યો તો એનો કલર એવો ને એવો મેન્ટેન રહ્યો છે, એકદમ લાલ નથી થઈ જાય એવું તેલ ગરમ કરવાનું. ક્યારેક એવું થાય કે તેલ વધારે ગરમ થઈ જાય તો પછી એકદમ લાલ થઈ જાય. તો હવે આપણે તેમાંથી ગાંઠિયા પાડવાના છે, એટલે કે તેમાંથી કળી પાડવાની છે. તો જુઓ આ લોટ કેવો છે, એકદમ હળવો છે. આપણે જે રીતે સેવ આપણે બેસનની પાડીએ ગાંઠિયા પાડીએ તો એ કેવું હોય છે એક જગ્યાએ રહે છે, અને આ કેવો લોટ છે કે જે સાથે સાથે ફરશે આપણે ફેરવશું એટલે નાનું નાનું જ આમ આ રીતે ગોચડા પાડવાના છે, મોટા પાડવાની કોશિશ કરવાની નથી, કેમ કે લોટ છે આપણી સાથે ફરતો હોય એટલે આપણને મોટું ગોચડું પાડવામાં ફાવે નહીં, એટલે આ રીતે નાના જ બંચ કરવાના છે. અને અત્યારે જુઓ ગેસની ફ્લેમ આપણે જ્યારે પાડી ત્યારે આપણે તેને થોડોક એવો ફાસ્ટ રાખ્યો હતો અને પછી મીડિયમ કરી નાખ્યો, અને પછી ફરીથી થોડુંક ક્રિસ્પી થાય અને થોડોક કલર બ્રાઉન થાય એ માટે થોડોક ફાસ્ટ કરી દેવાનો છે. વધારે તેલમાં નથી રાખવાનું, થોડીક તમને એમ લાગે નરમાઈશ છે
પરંતુ જો વધારે આપણે એમાં ને એમાં કડક કરીએ ને તો પછી એકદમ કડક અને હાર્ડ થઈ જાય છે. તો એ વાતનું ધ્યાન રાખી દેશું. જો એકદમ સરસ ક્રિસ્પી બની છે અને કલર તમે જોઈ શકો છો કે કેટલો સરસ આવ્યો છે. અને ખાવામાં તો એટલી સરસ છે ને કે ખાલી મીઠું જ નાખ્યું છે ને તો તમે એમનેમ આ સેવ ખાઈ જશો, એટલી મસ્ત બને છે. તો હવે આપણે જે આ સેવ પાડેલી છે ને તેને આ રીતે જુઓ થોડીક છૂટી છૂટી કરી નાખવાની છે. તો બધી સેવ છે એને મેં સરસ રીતે આ રીતે છૂટી કરી નાખી છે. થોડીક જાડી સેવ છે કે જેને આપણે કળી કહેતા હોઈએ છીએ. હવે આપણે તેનો ચેવડો બનાવવો છે. તો કડાઈમાં અડધા ટેબલ સ્પૂન પ્રમાણે શેંગ તેલ લીધું છે, અડધી ચમચી જીરું, સાથે જ અહીં 2 તીખા મરચાંના ટુકડા લઈ લેશું, 7 થી 8 મીઠા લીમડાના પાન ઉમેરી દેશું અને સહેજ વઘાર સાથે આપણે મરચાંને સહેજ મિક્સ જ કરવાના છે. જો અહીં તમે શેંગ તેલ છે કે સનફ્લાવર તેલ છે એ જે ઉપવાસમાં લેતા હોય એ તેલનો ઉપયોગ કરી શકો. હવે 1/4 કપ જેટલા શેંગદાણા ઉમેરી દેશું અને થોડાક ક્રિસ્પી બને એવી રીતે આપણે શેંગદાણાને ધીમા ગેસ પર રોસ્ટ કરી લઈએ તો મરચાં પણ સરસ રીતે શેકાઈ જશે અને શેંગદાણા પણ શેકાઈ જશે. ત્યાર પછી 1 ટેબલ સ્પૂન પ્રમાણે પીળી સૂકી દ્રાક્ષ ઉમેરી દેશું. તમારે કાજુના ટુકડા ઉમેરવા હોય તો 8 થી 10 જેટલા કાજુના ટુકડા પણ ઉમેરી શકો છો. હવે સરસ રીતે દ્રાક્ષ છે એને વધારે કૂક નથી કરવાની, ફક્ત વઘાર સાથે મિક્સ જ કરવાની છે અને તરત જ આપણે જે બધી સાબુદાણાની સેવ પાડી છે બધી એમાં અંદર ઉમેરી દેશું. ત્યાર પછી આપણે તેમાં મસાલા કરીએ તો અડધી ચમચી જેટલો આમચૂર પાવડર જેનાથી ખટાશ સારી આવશે, 1/4 ટીસ્પૂન જેટલો મરી પાવડર, ત્યાર પછી અડધી ચમચી જેટલો સંચળ પાવડર ઉમેરી. તમારે મીઠું ઉમેરવું હોય તો સંચળ પાવડર બદલે ઉમેરી શકો, પરંતુ સ્વાદ સરસ આવે છે એટલે મેં એ ઉમેર્યું છે. તો 2 ચમચી દળેલી ખાંડ. અને ફ્રેન્ડ્સ, જો આ રેસીપી તમને ગમતી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી બધી જ આવી નવી અને ઉપયોગી રેસીપી તમારા સુધી રેગ્યુલર પહોંચતી રહે. અને બધું સરસ રીતે મિક્સ કરી દેશું અને મસાલા આપણે ઉમેરીને ત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. જો સરસ એવો એકદમ હેલ્ધી અને આપણી પોતાની જાતે હાઇજેનિક ચેવડો રેડી થઈ ગયો છે ફ્રેન્ડ્સ. અને બહારથી જ્યારે લાવો છો ત્યારે ખબર નથી કેવા મસાલા કે તેલ વપરાયું છે, તો એકદમ ચોખ્ખો હવે ચેવડો તમે આ રીતે ફરાળી ઘરે બનાવી શકો છો. અને આ સાબુદાણાની રેસીપી તમને કેવી લાગી ફ્રેન્ડ્સ? જો રેસીપી ગમે ને તો લાઇક અને કમેન્ટ આપી જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ બેલ પર ક્લિક કરજો અને વિડીયોને વધારે શેર કરજો. ખરેખર એટલો સરસ ક્રિસ્પી બને છે. અને જો તમારે થોડોક ફરસો બનાવવો હોય ને તો 2-3 ચમચી જેટલો રાજગરાનો લોટ પણ ઉમેરી શકો છો, તો થોડોક કેવો કડક પણ થાય અને થોડોક સોફ્ટ પણ થાય. એકદમ સરસ ક્રિસ્પી બન્યો છે. તો ખૂબ સરસ એવો લુકમાં તમે જોઈ શકો છો. ખાવામાં પણ એટલો સરસ છે. તો એકવાર ચોક્કસ ટ્રાય કરજો. આવજો.